મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું એક કાવ્ય. અને બસ જોતામાં 2024નું આ વર્ષ પૂરું થઈ રહ્યું છે. આખી જિંદગી આપણે જે કાંઈ કર્યું એ જાણે કિતાબના પાના રૂપે આપણી નજર સામે તરવરી ઉઠે છે. તો મારું આજનું આ કાવ્ય પણ એ જ વિચારધારા પર છે. તો રજૂ કરું છું કાવ્ય કિતાબના પાના ફરતા રહ્યા. પાના કિતાબના ફરતા રહ્યા ને બસ જિંદગી વંચાતી રહી. પાના કિતાબના ફરતા રહ્યા ને બસ જિંદગી વંચાતી રહી. કળી જ્યાં ઉગી એક બાગમાં, કળી જ્યાં ઉગી એક બાગમાં ને ખુશ્બુ વસંતની મહેકાતી રહી, ને ખુશ્બુ વસંતની મહેકાતી રહી. ગગન ગોખ ઉગ્યો એક તારલો, ગગન ગોખ ઉગ્યો એક તારલો ને ચાંદની ચોફેર ફેલાતી રહી, ને ચાંદની ચોફેર ફેલાતી રહી. પ્રગટી ગંગા શંભુની જટા થકી, પ્રગટી ગંગા શંભુની જટા થકી ને બની ગંગા સાગર પૂજાતી રહી, ને બની ગંગા સાગર પૂજાતી રહી. સુખ દુઃખના લેખા જોખા અહીં, સુખ દુઃખના લેખા જોખા અહીં ને જિંદગી આમ લહેરાતી રહી, ને બસ જિંદગી આમ લહેરાતી રહી. પાના કિતાબના ફરતા રહ્યા ને બસ જિંદગી વંચાતી રહી. મિત્રો, બસ આપ સૌની જિંદગીમાં પણ સુખ દુઃખના લેખાજોખા બાજુ પર મૂકી અને જિંદગી બસ લહેરાતી રહે મોજ મસ્તીમાં, અને સ્વાસ્થ્ય સબળ બનીને એ જ મનોકામના સાથે આ 2024ના વર્ષને વિદાય આપતા નમન કરું છું. આપ મિત્રોનો પ્રેમ આજ સુધી મને ઘણો મળ્યો છે અને આગળ પણ મળતો જ રહેશે એવી આશા સાથે મારી આ ચેનલ જો આપ સૌને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને સૌ મિત્રોમાં એની વહેંચણી કરજો. નવું વર્ષ 2025નું આપ સૌને મુબારક રહે અને આપના જીવનમાં બસ હર્ષ ઉલ્લાસ અને આનંદ વ્યાપી રહે એ જ મનોકામના સાથે શૈલા મુનશા ફ્રોમ બરોડા. બાય બાય. મળીશું નવા વર્ષે સોમવારે. બાય. ત્યાં સુધી બાય.